કાકા, મામા, માસા, ફુવા ને અંગ્રેજીમાં કહીશું અંકલ. કાકી, મામી, માસી, ફોઈ ને અંગ્રેજીમાં કહીશું આંચ અથવા તો આંટી. પિતરાઈ ભાઈ કે બહેનને અંગ્રેજીમાં કહીશું કઝિન. દાદા અને નાનાને અંગ્રેજીમાં કહીશું ગ્રેન્ડફાધર. દાદી અને નાનીને અંગ્રેજીમાં કહીશું ગ્રેન્ડમધર. સાળો, બનેવી, દિયર અને જેઠને અંગ્રેજીમાં કહીશું બ્રધર ઇન લો. સાળી, ભાભી, દેરાણી અને જેઠાણીને અંગ્રેજીમાં કહીશું સિસ્ટર ઇન લો. પતિ માટે અંગ્રેજી શબ્દ છે હસબન્ડ. પત્ની માટે અંગ્રેજી શબ્દ છે વાઇફ. જમાઈને અંગ્રેજીમાં કહીશું સન ઇન લો. વહુને અંગ્રેજીમાં કહીશું ડોટર ઇન લો.